પરમ કૃષ્ણ ભક્ત, અનન્ય સમર્પણ, તન્મયતા, દેહથી પર વિશુદ્ધ પ્રેમની મૂર્તિ, જે જન્મો જન્મ કૃષ્ણની સમીપ રહેવા માગે છે, જેને કૃષ્ણની ભૂમિ, ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન અને પવિત્ર યમુના નદી પર અગાધ પ્રેમ છે. ધૂરી ભરે અતિ શોભિત શ્યામજુ, તેસી બની શિર સુંદર ચોટી, ખેલત ખાત ફિરે અંગના, પગ પેજની બાજતી પીરી કસોટી. ધૂળથી શોભિત શ્યામ સુંદર કૃષ્ણ બહુ જ સુંદર લાગે છે, જેના શિર પર સુંદર ચોટી બાંધેલી છે ને આંગણામાં રમતા ખાતા ફરી રહ્યા છે, જેના પગમાં પાયલ રણકી રહી છે. પ્રેમ વાટિકામાં સંત રસખાને પ્રેમના સર્વોચ્ચ સ્વરૂપનું વર્ણન કર્યું છે. સાચો પ્રેમ જ સાંસારિક ઈચ્છાઓ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને સ્વાર્થથી સંપૂર્ણ મુક્ત કરે છે. એવા સંત રસખાનની વાણીને આજે આપણે વાગોળીએ. તબબા વૈષ્ણવન કી પાગ में श्रीनाथ जी का चित्र हते, सो काढ़ी के रस खान को दिखायो, तब चित्र देखत ही रस खान का मन ફીરી ગયો. અર્થાત એ વૈષ્ણવોના હાથમાં જે શ્રી કૃષ્ણ ભગવાનનું ચિત્ર હતું એને કાઢીને તેમણે જ્યારે રસ ખાનને દેખાડ્યું તો એ જોઈને જ એમના મન, ચિત્ત અને હૃદયનું પરિવર્તન થઈ ગયું અને એ સંસારથી વિમુખ થઈને શ્રી કૃષ્ણના પ્રેમમાં મગ્ન થઈ ગયા. જૈસો સિંગાર વા ચિત્ર મેં હતો, તૈસોઈ વસ્ત્ર આભૂષણ अपने श्री हस्त में धारण किए, गाय ग्वाल सखा सब साथ ले आप पधारे. અર્થાત ચિત્રમાં શ્રી કૃષ્ણનો જેવો શૃંગાર હતો, ઠીક એવા જ પ્રકારના વસ્ત્ર આભૂષણ પહેરીને પિતાંબર રૂપમાં પોતાના ગોવાળ બાળ ગોપોની સાથે એ રસખાનને મળવા ગોપીકુંડ પહોંચી ગયા, જ્યાં રસખાન બેસીને કૃષ્ણના પ્રેમમાં આંસુ વહાવી રહ્યા હતા. પ્રેમ નિકેતન શ્રી બનહી આઈ ગોવર્ધન ધામ, લયો શરણ ચિત ચાહી કે જુગલ રસ લલામ. અર્થાત એ જ ક્ષણે રસખાન શ્રી કૃષ્ણની લીલાધામ વૃંદાવન આવી ગયા અને પોતાના હૃદય, ચિત્ત અને મનમાં રાધા કૃષ્ણને વસાવી એના પ્રેમ રસમાં ડૂબી ગયા. પ્રેમ હરિ કો રૂપ હૈ, ક્યાં હરિ પ્રેમ સ્વરૂપ, એક હોય હૈ યો લસે, જો સૂરજ ઔ ધૂપ. અર્થાત રસખાન પ્રેમી ભક્ત હતા. એ તો પ્રેમને જ હરિનું રૂપ માને છે અને ઈશ્વરને સાક્ષાત પ્રેમ સ્વરૂપ માને છે. પ્રેમ અને પરમાત્મામાં કોઈ અંતર નથી. જેવી રીતે સૂર્ય અને ધૂપ એક જ છે કે જેમાં કોઈ તાત્વિક અંતર નથી. કારજ કારણ રૂપ યહ, પ્રેમ અહે રસખાન, કરતા કર્મ ક્રિયા કરન, આપ હી પ્રેમ બખાન. અર્થાત પ્રેમ જ એ કર્મ છે જેના થકી ઈશ્વરને વશ કરી શકાય છે. પ્રેમથી જ એને પ્રાપ્ત કરી શકાય છે અને ત્યારે જ ભક્ત અને ભગવાન એકાકાર થઈ જાય છે. ભક્ત અને ભગવાન વચ્ચે કોઈ અંતર રહેતું નથી. એ જ પ્રેમની ચરમ સીમા છે. ડરે સદા ચાહે ન કશું, સહે સબે જો હોય, રહે એક રસ ચાહી કે પ્રેમ બખાને સોઈ. અર્થાત જે સદાય શ્રી કૃષ્ણના વિયોગમાં ભયભીત રહે છે અને એની પાસેથી કોઈ ઈચ્છા નથી રાખતા, જે બધું જ સહન કરીને પણ હંમેશા એના એક જ ભાવમાં રહે છે, એનો પ્રેમ જ સાચો પ્રેમ સમજવો. કાલ્હી પરયો મુરલી ધુની મેં, રસખાની જુ કાનન નામ હમારો, તા દિન તે નહીં ધીર રહ્યો, જગ જાની લ્યો અતિ કિનો પવારો. અર્થાત કાલે જ્યારે કાનાની મુરલીની ધૂન રસખાનના કાનમાં સંભળાય તો
તો એ જ દિવસથી મારી ધીરજ સમાપ્ત થઈ ગઈ અને સમગ્ર જગતના લોકો મને પાગલ સમજવા લાગ્યા. રસમય સ્વાભાવિક બિના સ્વાર્થ અચલ મહાન સદા એક રસ યુદ્ધ સોઈ પ્રેમ અહે રસખાન. અર્થાત જે પોતાના સ્વભાવથી સ્વાર્થ અને લોભ વિના સ્થિર રૂપથી હંમેશા એક રસપૂર્ણ ઢંગથી કૃષ્ણના ભાવમાં વિહવળ રહે છે, રસખાન, એને જ સાચો પ્રેમ કહે છે. પ્રેમ અગમ અનુપમ અમિત સાગર સરીસ બખાન જો આબત યહી ઢીગ બહુરી જાત નહીં રસખાન. અર્થાત પ્રેમનું કોઈ જ્ઞાન નથી, એ તો અનુભવજન્ય છે. એ પવિત્ર અને અનુપમ છે, એની ઉપમા દઈ શકાતી નથી. એ તો રસથી ભરપૂર હોય છે. જે આ પ્રેમરૂપી સમુદ્રના કિનારે આવી જાય છે એ પછી પાછો વળી શકતો નથી. પ્રેમ એક મહાન બંધન છે. કામ ક્રોધ મદ લોભ ભય લોભ દ્રોહ માત્સર્ય ઇન સબ હી તે પ્રેમ હે પરે કહત મુનિવર્ય. અર્થાત ઈચ્છા, ક્રોધ, અભિમાન, મોહ, મમતા, લોભ, ઈર્ષ્યા જેવા દુર્ગુણોથી વ્યક્તિ સંસારમાં લિપ્ત હોય છે, પરંતુ પ્રેમ એ બધા દુર્ગુણોથી ભિન્ન રાખે છે. એવા જ્ઞાની મુનિવર કહે છે, પ્રેમ એક વિશુદ્ધ ભાવ છે. શાસ્ત્રજ્ઞ પઢી પંડિત ભયે કે મૌલવી પુરાણ ઝૂપે પ્રેમ જાન્યો નહીં કહા કિયો રસખાન. અર્થાત રસખાન કહે છે કે શાસ્ત્રો વેદો ભણીને પંડિત થયા, પુરાણ શરીફ ભણીને મૌલવી થયા, પરંતુ જે વ્યક્તિ પ્રેમ નથી જાણતા તેઓ કાંઈ ભણ્યા નથી અને કાંઈ કર્યું નથી. એમનું સઘળું જ્ઞાન વ્યર્થ છે. ઇક અંગી બિનું કારણ નહીં ઇક રસ સદા સમાન ગનહી પ્રિયહી સર્વસ્વ જો સોઈ પ્રેમ પ્રમાણ. અર્થાત જે વ્યક્તિ કોઈ પણ કારણ વિના એકાંતમાં રહીને હંમેશા એક જ રસમાં કૃષ્ણ ભાવમાં ખોવાઈ જાય છે અને પોતાના પ્રિયને જ સર્વસ્વ સમજે છે, એ જ સાચો પ્રેમ છે. વહી બીજ અંકુર વહી શેક વહી આધાર દાલ પાત ફળ ફૂલ સબ વહી પ્રેમ સુખમાર. અર્થાત પ્રેમ જ સંસારનું બીજ છે અને અંકુર પણ એ જ છે. એ જ આંખ છે અને એ જ સમગ્ર બ્રહ્માંડનો આધાર છે. સમસ્ત ડાળી, થડ, ફળ, ફૂલ પ્રેમનો જ વિસ્તાર છે. આ સમગ્ર બ્રહ્માંડ, સમગ્ર જગત પ્રેમનું જ વ્યાપક રૂપ છે.